મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 આસપાસ એમાં પ્રકરણ નંબર 2 વનપરી વનપરી એ આપણે આઈ બુકમાં સ્ટાર્ટ કરવાની છે ભણવાની। તો બધા બાળમિત્રો મારી સાથે આઈ બુક કાઢશે। આઈ બુકમાં પ્રશ્ન નંબર 1 એવો છે બાળમિત્રો કે આ એકમમાં વનપરી આપણને શાનો અભ્યાસ કરાવે છે? તો જવાબ આવશે કે જુદી જુદી વનસ્પતિનો અભ્યાસ આપણને કરાવે છે। ચલો લખો બધા બાળમિત્રો, એ જવાબ આવશે જુદી જુદી વનસ્પતિ। ત્યાર પછી આપણને કીધું છે અમુએ ગલગોટો પકડ્યો, તો ખરું અમુએ ગલગોટો પકડ્યો છે। ત્યાર પછી આપણને એવું કીધું છે શબનમે બેસીને કયા છોડને સ્પર્શ કર્યો? તો એમાં જવાબમાં આવશે શબનમે બેસીને જાસ્મીનના છોડને સ્પર્શ કર્યો। પાઠ્યપુસ્તકમાં ભણાવ્યું ત્યારે આપણે ભણ્યા હતા ને બાળમિત્રો। ત્યારબાદ છે દયારામ ખાલી જગ્યાના વૃક્ષને પકડીને ઊભો રહ્યો, તો લીમડાના। ચલો લખો તો લીમડાના। ત્યારબાદ છે પાંચમું માઇકલે કયા છોડને સ્પર્શ કર્યો? તો એમાં જવાબ આવશે એ માઇકલે મહેંદીના છોડને સ્પર્શ કર્યો। ત્યારબાદ છે છઠ્ઠું તમને છોડ ક્યાં ક્યાં જોવા મળે છે? તો એમાં બાળમિત્રો આપણે લખીશું કે અમને છોડ આંગણામાં જોવા મળે, બાગ બગીચામાં, એટલે તમારી રીતે તમારે એમાં જવાબ લખવાનો છે। ત્યાર પછી છે તમે જોયેલા વિવિધ 8 છોડના નામ લખો। બાળમિત્રો એ છોડના નામ એ આપણે લખવાના છે। તો તુલસીનો છોડ હોય, પછી અલગ અલગ છોડવા જે આવતા હોય, બરાબર છે, તે તમારે લખવાના છે। બધા છોડના નામ 8 છોડના નામ તમારે 7મા પ્રશ્નના જવાબમાં લખવાના છે। એ તમારે તમારા વાલીને પૂછીને લખવાના। 8મું છે છોડ માત્ર બગીચામાં જ હોય છે? તો ખોટું, ફક્ત બગીચામાં ન હોય, છોડ તો ઘરે પણ કોઈ વાવેલા હોય ને, આંગણામાં હોય, બરાબર છે। બધા છોડ એકસરખા હોતા નથી, તો એ વિધાન ખરું છે। હા, બધા છોડ એકસરખા હોય નહીં, અલગ અલગ હોય। પછી આપણને 10મું એવું કીધું છે કે નીચેનામાંથી તમે કઈ વનસ્પતિ પર બેસી પણ શકો છો? તો બી છે, ઘાસ ઉપર આપણે બધા બેસીએ છીએ ને, ગાર્ડનમાં જઈએ છીએ ત્યારે બાળમિત્રો, તો એ પણ એક વનસ્પતિ જ છે કે જેની ઉપર આપણે બેસી શકીએ છીએ। ત્યારબાદ આપણને કીધું છે કે કયા છોડ લગભગ બધાના ઘરના આંગણામાં હોય છે? બધાના આંગણામાં કયો છોડ હોય બાળમિત્રો? તુલસીનો છોડ, આવડે ને તમને? ત્યારબાદ છે તમે નામ સાંભળ્યા હોય પણ જોયા ન હોય તેવા છોડના નામ એ પણ તમારે લખવાના છે। તમે કોઈ દિવસ નામ જ ન સાંભળ્યા હોય અને એના છોડ હોય, બરાબર છે। તિલક તુલસી છે, પછી અલગ અલગ છોડવા બધા આવે, એ તમારે નામ એમાં લખવાના છે। એ તમારે મમ્મીને પૂછીને તમારે એમાં લખવાના છે। ત્યારબાદ છે 13મું રંગબેરંગી અને સુગંધી ફૂલોના નામ લખો। તો આપણે ફૂલોના નામ લખવાના છે। તો ચલો આપણે લખીશું ગુલાબ, ચલો લખો કમળ, પારિજાત, સૂર્યમુખી, ઓર્કિડ, મોગરો, રાતરાણી, લીલી, કેતકી, કરેણ, ચંપો, ગલગોટો, જાસૂદ, બારમાસી જેવા ફૂલો રંગબેરંગી હોય છે અને સુગંધ પણ આપે છે। ત્યાર પછી છે પેજ નંબર એના પછીનું, એમાં પ્રશ્ન નંબર 13 સુધી આપણે ભણી ગયા। હવે પ્રશ્ન નંબર 14 છે કે તમે જોયેલા કે નામ સાંભળ્યું હોય તેવા વૃક્ષના નામ। તો બાળમિત્રો આપણે તેમાં વૃક્ષના નામ લખવાના છે। તો એમાં તમે કોઈ પણ વૃક્ષનું નામ લખી શકો છો। તો એમાં લખો તમે પીપળો, વડ, આંબો, બરાબર છે। એ બધા એમાં જે વૃક્ષ આવતા હોય એના નામ લખવાના છે તમારે। ત્યાર પછી 15મું એમ કીધું છે કે વૃક્ષના થડ કેટલા પ્રકારના હોય છે અને કયા કયા? તો એમાં જવાબ લખવાનો છે વૃક્ષના થડ 2 પ્રકારના હોય છે।
જાડું થડ અને પાતળું થડ. ચલો લખો. ત્યારબાદ જાડા થડવાળા 2 વૃક્ષોના નામ લખો. તો જાડા થડમાં વૃક્ષના નામ વડ અને આંબો એ જાડા થડવાળા છે. પાતળા થડના નામ કીધું તો તાડ અને ખજૂરી. બરાબર છે. ત્યાર પછી આપણને કીધું છે ગુલાબનું મોટું વૃક્ષ હોય છે. તો બાળમિત્રો ગુલાબનો છોડ હોય, વૃક્ષ હોય નહીં. તેથી આ વિધાન કેવું છે? ખોટું. ત્યારબાદ કીધું છે મીઠા લીમડાનો છોડ હોય છે. ખોટું. મીઠા લીમડાનું વૃક્ષ હોય. ત્યારબાદ વૃક્ષો છોડ કરતાં મોટા હોય છે. તો હા, વૃક્ષો છોડ કરતાં મોટા હોય છે. ત્યારબાદ છે વૃક્ષો ઘરની અંદર ઉગાડી શકાય છે. ખોટું. ઘરની અંદર વૃક્ષ આપણે વાવી શકીએ નહીં. ત્યારબાદ છે મને ઓળખો, હું મોટી વનસ્પતિ છું, મારા પર્ણો નાના છે. મોટી વનસ્પતિ છે ને પર્ણો નાના છે. તો બાળમિત્રો શું આવશે? બાવળ. ચલો લખો. ત્યાર પછી બીજું છે હું એક મોટું વૃક્ષ છું પણ મારા પર્ણો નાના છે. તો કોણ? તો આંબલી. આંબલી લખ્યું. સરસ. ત્યાર પછી 23મો પ્રશ્ન છે કે કયા કયા પ્રાણીઓ વૃક્ષ પર રહે છે? તો ખિસકોલી, વાંદરો, ચકલી, કાબર, કાગડો, પોપટ વગેરે વૃક્ષ ઉપર રહે છે. અહીંયા આપણને કીધું છે વૃક્ષો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે. બાળમિત્રો આ જવાબ તમારે લખેલો જ હશે. આ વખતે આપણે આઈબુકમાં મોટા જે જવાબ આવતા હોય એ તમને અંદર પ્રિન્ટ કરીને જ આપ્યા છે. તમારે ફક્ત સમજવાના છે. ચલો, વૃક્ષો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? તો વૃક્ષો આપણને બાળમિત્રો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. તે લાકડું, પર્ણ, ફૂલ, ફળ, શાકભાજી આપે છે. વૃક્ષો ઔષધિ તરીકે ઉપયોગી છે. તે જમીનનું ધોવાણ અટકાવે છે. તે રણને આગળ વધતું અટકાવે છે. વૃક્ષો આપણને છાંયો આપે છે. તે ઓક્સિજન આપે છે. વૃક્ષ પર નાના પ્રાણીઓ અને પક્ષીઓ વસવાટ કરે છે. તે પ્રાણીઓ અને પક્ષીઓને ખોરાક પણ પૂરો પાડે છે અને તે પ્રદૂષણ પણ ઓછું કરે છે. માટે બાળમિત્રો વૃક્ષો આપણને ખૂબ ઉપયોગી છે. વૃક્ષો આપણા મિત્રો છે, આપણને ખૂબ ઉપયોગી છે. જો વૃક્ષ ન હોય તો શું થાય? એવો 25મો પ્રશ્ન છે. તો એનો જવાબ એવો છે બાળમિત્રો કે જો વૃક્ષ ન હોય તો પ્રદૂષણ વધી જાય, વરસાદ ઓછો પડે, મનુષ્યો અને પ્રાણીઓને ખોરાક ન મળે, પક્ષીઓના રહેઠાણ છીનવાઈ જાય. જો વૃક્ષ જ ન હોય તો બધા પક્ષીઓ બિચારા ક્યાં રહેવા જાય, માળા ક્યાં બનાવે? એટલે વૃક્ષ હોવા તો જરૂરી છે. રણ પ્રદેશમાં વધારો થઈ જાય, ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય. કોરોનામાં કેવા ઓક્સિજન ઘટતા હતા, બધાને ઘટતા હતા ને? એટલે વૃક્ષ તો હોવા જ જોઈએ. લાકડામાંથી બનતું ફર્નિચર ન બની શકે અને આપણને છાંયો પણ ન મળે. ફર્નિચર માટે લાકડું આપણે ક્યાંથી શોધીએ? વૃક્ષો ન હોય તો. અને આપણે તડકો લાગતો હોય તો આપણે વૃક્ષ નીચે ઊભા રહીએ તો છાંયો લાગે, અને વૃક્ષ જ ન હોય તો આપણે છાંયો લેવા ક્યાં જઈશું બાળમિત્રો? એટલે વૃક્ષો તો હોવા જરૂરી છે. બધી જ વનસ્પતિના પર્ણો લીલા હોય છે એવું આપણને કીધું છે. તો એવું નક્કી નથી કે બધી જ વનસ્પતિના બધી વૃક્ષોના પાંદડા લીલા જ હોય એમ, પર્ણો લીલા જ હોય એવું નથી. કોઈના ગુલાબી પણ હોય, કોઈના વાદળી પણ હોય, બરાબર છે, કોઈના પીળા પણ હોય. એટલે આ વિધાન કેવું છે બાળમિત્રો? ખોટું છે. ત્યાર પછી છે પીપળાના પર્ણો અને આસોપાલવના પર્ણોનો આકાર એક સરખો છે નહીં. પીપળાના પાનનો આકાર અલગ હોય ને આસોપાલવનો અલગ હોય, એટલે ખોટું આવશે. કયા કયા રંગના પર્ણો જોવા મળે છે? તો તેમાં આપણે લખવાનું છે ઘેરા લીલા, આછા લીલા, પીળા, લાલ, જાંબલી રંગના પર્ણો જોવા મળે છે. અહીંયા બાળમિત્રો આપણે 28 સુધી પ્રશ્ન ભણી ગયા. હવે આગળના વિડીયોમાં 29મા પ્રશ્નથી સ્ટાર્ટ કરીશું. જય શ્રી કૃષ્ણ.